ફ્રેન્ડ્સ, ધ દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે એક દેશી રેસીપી, જેમાં આપણે બાજરીના રોટલા અને અડદની દાળ બનાવવાના છીએ। તો સૌપ્રથમ આપણે બાજરીના રોટલા બનાવીશું, કારણ કે દાળ છે તે પહેલાં બનાવી નાખશું તો પછી રોટલા બનશે ત્યાં સુધીમાં દાળ છે તે એકદમ ઘટ્ટ થઈ જશે। એટલે સૌપ્રથમ પહેલાં આપણે રોટલા બનાવવાના છે અને પછી આપણે દાળ બનાવીશું। તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રોટલા અને દાળ બનાવવા માટે ચૂલો તૈયાર કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, હવે રોટલા બનાવવા માટે આપણે ચૂલો તૈયાર કરવાનો છે। તો અહીં મેં બળતણ મૂકી દીધું છે અને હવે આપણે હળવેથી બાકસની સળી કરી અને આ રીતે ચૂલો સળગાવી લેવાનો છે। સાથે આપણે લોટ મસળીને તૈયાર કરીએ ત્યાં સુધીમાં તાવડી છે તે સરસ તપી જાય, અને જો તપેલી તાવડી હશે તો જ તમારો રોટલો છે તે સરસ ફૂલીને તૈયાર થશે। તાવડી તપેલી નહીં હોય તો રોટલો સારો નહીં બને। આ રીતે હવે આપણો ચૂલો છે તે સળગીને તૈયાર થઈ ગયો છે। થોડો પવન છે એટલે ચૂલો સળગાવવામાં થોડી તકલીફ પડે છે, પરંતુ એકવાર ચૂલો સળગી જાય પછી વાંધો નથી આવતો। હવે આપણે જે ચૂલા ઉપરની જે તાવડી હોય રોટલા બનાવવાની તેને મૂકી દઈશું અને તાવડીને સરસ તપાવી લઈશું। ત્યાં સુધીમાં આપણે હવે રોટલાનો લોટ છે તે મસળીને તૈયાર કરી લઈશું। હવે આપણે રોટલો બનાવવા માટે લોટ તૈયાર કરી લઈએ। તેની માટે એક કાથરોટ લીધી છે અને તેમાં એક આંખ મૂકી તેમાં આપણે બાજરાનો લોટ ઉમેરીશું અને લોટને આપણે સરસ ચાળી લેવાનો છે। હવે તેમાં મીઠું ઉમેરીશું અને સરસ મીઠાને લોટ સાથે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું કરી પાણી નાખતા જઈ મીડિયમ એવો લોટ આપણે બાંધી લેવાનો છે। ઘણા લોકો મને કમેન્ટ કરતા હોય છે કે દીદી રોટલો કઈ રીતે બને, પણ રોટલો બનાવવાનું છે તે થોડું અઘરું છે, પરંતુ તમે સતત 8-10 દિવસ પ્રેક્ટિસ કરો તો તમારો રોટલો પરફેક્ટ બનીને તૈયાર થાય છે। ખાસ તો આમાં પ્રેક્ટિસની જ જરૂર છે। પહેલી વાર તો જ્યારે તમે બનાવો ત્યારે રોટલામાં તો ભમર જ પડી જાય છે અથવા વચ્ચેથી હોલ પડી જાય છે। હું જ્યારે બનાવતા શીખતી હતી ત્યારે મારે તો એમ જ થતું હતું કે આ મને આવડશે કે નહીં। આ રીતે સરસ પાણી નાખતા જઈ રોટલાના લોટને સરસ મસળી લેવાનો છે। બને એટલો લોટ મસળેલો હશે તેટલો જ તમારો રોટલો છે તે સરસ બનશે, અને બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો મીડિયમ લોટ આપણે બાંધવાનો છે। આ રીતે જે હથેળીનો ભાગ હોય તેના મદદથી આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે। હવે લોટને સરસ હાથમાં લઈ આ રીતે ગોળ ગોળ બોલ બનાવી લેવાનો છે। લોટ થોડો વધારે લાગે છે તો ચપટી એવો આપણે કાઢી લઈએ। હાથ પર સેજ ચોટતો હોય તો સેજ હાથને આપણે પાણીવાળા કરી લેવાના અને આ રીતે ગોળ ગોળ બોલ બનાવી આ રીતે થેપવાનો અને પછી આંગળીની મદદથી ગોળ ગોળ ઈંઢોણી જેવું બનાવી લેવાનું છે। પછી આ રીતે હથેળીમાં લઈ આંગળી વડે ડિઝાઇન પાડી દેવાની છે। આ રોટલો બનાવવાની પરફેક્ટ રીત છે। હવે હથેળીનો જે નીચેનો ભાગ છે તેને લોટ ઉપર પ્રેસ કરતા જઈ અને રોટલો બનાવી લેવાનો છે। ઘણાને આ રીતે બનાવતા ન આવડતો હોય તો રોટલાને તમે પાટલી ઉપર થેપીને પણ બનાવી શકો છો। આ રીતે તમને એવું લાગે કે રોટલો ફાટી રહ્યો છે તો ત્યાં સેજ તમારે પાણી લગાવી દેવાનું। આ રીતે થોડું કાથરોટમાં પાણી લઈ અને હાથને સેજ સાફ કરી લેવાનો, પછી રોટલાને આ રીતે ટીપી લેવાનો છે।
આ રીતે કોર ફાટતી હોય તો સેજ પાણીવાળી કરી અને લીસી કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો કે આપણો રોટલો છે તે સરસ ટીપાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણી તાવડી પણ સરસ તપી ગઈ છે, તો રોટલાને આપણે તાવડીમાં નાખી દઈશું. રોટલાને તમે આ રીતે આમ નાખો એમ ન આવડતું હોય તો આ રીતે રોટલો હાથમાં લઈ અને તાવડીમાં આ રીતે સુવડાવી દેવાનું અને ઉપરથી રોટલા ઉપર સહેજ અમથું પાણી લગાવી દેવાનું, એટલે તમારો રોટલો છે તે એકદમ સરસ ચડશે. અને તાપ છે તે તમારે ફૂલ જ રાખવાનો છે, નહીં તો રોટલો છે તે તાવડીમાંથી ઊંચો નહીં થાય અને ચોંટી જશે. આ રીતે રોટલાને સરસ ઊંચો કરી અને હાથમાં લઈ સાઈડને આપણે ચેન્જ કરી આમ થાબડી દેવાનું અને ફરી પાછો રોટલાને ચડવા દેવાનું. 2-3 મિનિટ ચડે પછી જ આપણે રોટલાને ઊંચો કરવાનો છે, ત્યાં સુધી આપણે રોટલાને હલાવવાનો નથી. હવે આ રીતે 2-3 મિનિટ ચડી જાય એટલે રોટલાને સહેજ ઊંચો કરી જવાનો. જો ઊંચો થતો હોય તો આપણે ઊંચો કરી અને રોટલાને ચેક કરી લેવાનો. જો ચડી ગયો હોય તો આપણે સાઈડ ચેન્જ કરવાની અને જો કાચો હોય તો સહેજ વાર રહેવા દેવાનો. અને હવે આપણે રોટલાને ઊંચો કરી અને સાઈડને ચેન્જ કરી ઊંધો કરી લેવાનો. તો તમે જોઈ શકતા હશો કે એકદમ સરસ પરફેક્ટ ડિઝાઇન આપણે રોટલાની પડીને તૈયાર થઈ છે. હવે આ રીતે સહેજ પ્રેસ કરી દેવાનો એટલે રોટલો છે તે સરસ ફૂલી જાય. આ રીતે પ્રેસ કરશો એટલે રોટલો સરસ ફૂલીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો કે એકદમ સરસ પરફેક્ટ આપણો રોટલો બનીને તૈયાર છે. તો હવે આપણે રોટલાને ડીશમાં લઈ લઈશું. હવે આ રોટલાને આપણે ચપ્પુ વડે છે તે ઉપરની કોપટી હોય તેને ઉખાડી લેવાની છે અને તેમાં આપણે માખણ લગાવવાનું છે. આ રીતે ખોલી અને માખણ સરસ રીતે બધે જ આખા રોટલામાં લગાવી દઈશું. માખણવાળો રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. સરસ ચોપડાઈ જાય એટલે તેને પાછો આપણે બંધ કરી દઈશું. હવે અડદની દાળ બનાવવા માટે આપણે લોયામાં 3 થી 4 પાવડા તેલ મૂકીશું. હવે તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે 1 ચમચી આખું જીરું ઉમેરીશું. સાથે ચપટી હિંગ ઉમેરીશું અને સમારેલા કાંદા અને સમારેલા ટામેટા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી તેમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને આપણે સરસ સાંતળી લેવાનું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સાથે મસાલો બળી ન જાય એટલે થોડું પાણી ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને સાથે હવે તેમાં આપણે તમાલ પાન અને મરચું ઉમેરી દઈશું. અહીં આપણે જો તમાલ પાન અને લાલ સૂકું મરચું પહેલાં નાખી દઈએ તો તે બળી જાય છે અને તેનો ટેસ્ટ ખરાબ આવે છે, એટલે કાંદા મરચાં લસણ સતળાઈ જાય પછી આપણે ઉમેરવાનું છે. હવે સતળાઈ જાય એટલે આપણે અડદની દાળને જે બાફીને તૈયાર કરી હતી તેને ઉમેરી દઈશું. અહીં મેં અડદની દાળને કુકરમાં પહેલેથી જ બાફી લીધી હતી અને તેને મસાલા સાથે સરસ મિક્સ કરી લઈશું. અને જે આ અડદની દાળ છે તે ખદડા જેવી જ સારી લાગે છે, તો તેમાં આપણે ખાટી મીઠી બનાવવા છાશ ઉમેરીશું. સાથે આપણે થોડું પાણી ઉમેરવાનું છે અને ફરી પાછું આપણે થોડા વધારે મસાલા એડ કરવાના છે. તો અડધી ચમચી હળદર પાવડર,
1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તમે આ દાળમાં ફરીથી વઘાર કરીને પણ ઉમેરી શકો છો, એટલે કે જે અડદની દાળ છે તેને તમે ડબલ તડકા દાળ પણ બનાવી શકો છો. હવે આ દાળને આપણે સરસ રીતે ઉકળવા દેવાની છે 4 થી 5 મિનિટ. તો હવે 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકતા હશો કે દાળ છે તે એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે તમે અડદની દાળ બનાવો ત્યારે આ રીતે ખદડા જેવી જ રાખવાની. કોરી મોરી દાળ ખાવાની બહુ મજા નથી આવતી. રોટલા સાથે આ રીતે થોડી ઢીલી દાળ હોય તો જ મજા આવે છે. હવે આપણે તેને એક સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. આ રીતે તમે એકદમ મસ્ત લચીલી અડદની દાળ, રોટલા, ડુંગળી અને સાથે છાશ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ દાળ ઉપર માખણ નાખવાથી તેનો ટેસ્ટ અલગ જ લાગે છે, ખૂબ સરસ લાગે છે. સાથે આપણે છાશમાં થોડું ધાણા જીરું અને મીઠું ઉમેરીશું અને ડુંગળીમાં પણ આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. આ રીતે બનાવેલી લચકા અડદ દાળ, બાજરીનો રોટલો સાથે મસાલા છાશ અને ડુંગળી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો રેડી છે આપણી એકદમ મસ્ત દેશી કાઠિયાવાડી ડીશ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મારી બનાવેલી કાઠિયાવાડી ડીશ તમને પસંદ આવી હોય અને આવી નવી નવી ડીશ જોવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.